જય સદગુરુદેવ. માનવ મહિમા ભાગ 10 જુઓ. હે માનવ, આ વાણીમાં સદગુરુ વિશે કેટલી સરસ વાત કરવામાં આવી છે. તો એ સદગુરુની સત્ય વાત કોણ કરી શકે? તો જે શિષ્ય સદગુરુના શરણે સાંગોપાંગ રહેતા હોય, સદા ગુરુ આજ્ઞા પાડતા હોય, એમને સદગુરુનો પૂરો અનુભવ હોય, તો એ જ સદગુરુ વિશે સત્ય વાત કરી શકે ને. તો આપણે જે વાણી બોલવાની છે એ વાણીના શબ્દો કહે છે કે સદગુરુએ મને એવી હોળી ખેલાવીને કે મારું મન પણ હોળી ખેલવામાં મશગુલ બની ગયું. તો આ હોળી તે સુરતાથી ખેલવાની વાત છે. અને સુરતાથી પ્રભુના એક રંગમાં આપણે માયાના અનેક રંગથી રંગાઈ ગયા છીએ. એ પણ આપણે એ અનેક રંગથી એક જ રંગમાં રંગાઈ જવાની વાત છે. તો સદગુરુ એવી હોળી ખેલાવે છે કે અનેક રંગ લાગેલા હોવા છતાં એક રંગી હરિરાઈને પરખી લીધા. તો એ સદગુરુની કૃપા હોય છે. એટલે સદગુરુ હંમેશા કહે છે કે જ્ઞાન ધ્યાનની હોળી ખેલો, જેથી મુક્તિની ગમ પામી શકાય અને ભવો ભવના કર્મ પણ કપાઈ જાય. સદગુરુ આ સંસારના કુવિચાર અને અનુમાનને અંધશ્રદ્ધાની હોળી છોડી એવું અવારનવાર કહેતા હોય છે. એક રામ નામ લેવાથી જ શીલ સંતોષ એટલે પૂર્ણ સંતોષ અને દયા ધર્મ સાચો નિરપક્ષ ધર્મનો ખ્યાલ આવે. એટલે હે માનવ, આપણે જાત મનથી જ હોળી ખેલવાની છે. એ સુરતાથી જ ખેલવાની છે. જે સુરતા ચલાવનાર પણ ઈશ્વર જ છે. તો એવી જુગની જુગતી સર્વ પામીને ચેતન આપ આપણા દિલમાં જ જોઈ શકાય છે. તો સુરત નુરતથી હૃદય ભીતર વસતા પ્રભુને પલ પલ પાય લાગો. એટલે સુરતા ભજન કરતા સુરતાને હૃદયે ઠહેરાવીને પ્રભુને વંદન કરીને આગળ વધો. કેમ કે એ જ આદિ અંત અને મધ્યમાં એમનો જ પ્રેમ વરસે છે, જે આપણા રોમે રોમમાં છવાઈ જાય છે. તો એવી અખંડ સમાધિ લગાવવાની વાત કરી છે, જ્યાં અનેક રંગના ગુલાલ ઉડે છે, પરંતુ જે અનુભવી હોય તે જ ફાટ ભરે. એટલે એ જ પરમાત્માના રંગમાં રંગાઈ જાય અને એ જ જાણી શકે છે. તો એવી હોળી સદગુરુ પ્રવીણરામ યુક્તિ કરીને ખેલ્યા, જેમને મુક્તિની મોજ માણી અને નિર્ભય અભય પદ પામ્યા. એવા અમને પણ અમારા સદગુરુ કૃપાથી ગમ આવી અને એવી હોળી અમને પણ ખેલાવી. તો એ વાણી છે. જય સદગુરુદેવ. સદગુરુએ એવી હોળી ખેલાવી મારે મન ભાઈ, જાણી લીધા હરિરાઈ. સદગુરુએ એવી હોળી ખેલાવી, જ્ઞાન ધ્યાનની હોળી ખેલો, સદગુરુ કહે સદાઈ. જેનાથી ગત મુક્તિનો પામો, કર્મ કાપે ભવ ભવના, એવા કહે સદગુરુ પ્રવીણ રામ. સદગુરુએ એવી હોળી ખેલાવી, શીલ સંતોષ દયા ધર્મ ઉપજે, રામ નામ લેવાથી. શીલ સંતોષ દયા ધર્મ ઉપજે, રામ નામ લેવાથી. હવે આપ ખેલો જાત મનથી, જુગની જુગતી સર્વે પામો, ચેતન દેખો આપ દિલની અંદર. સદગુરુએ એવી હોળી ખેલાવી, સુરત નૃતથી પાય પડી રે, પલ પલ હૃદયની અંદર. આદિ અંત મધ્યે પ્રેમ વરસે, રોમ રોમ જાય છવાઈ. સમાધિ અખંડ લગાવી,
સદગુરુએ એવી ઓળી ખેલાવી. આનંદ ગલાલ યુડે અનેક રંગના અનુભની અનુભની પાટ ભરાઈ સદગુરુએ એવી ઓળી ખેલાવી. પ્રવીણ રામ યુક્તિ કરી ખેલા મોજ મુક્તિની પામી નિર્ભય પદ હવે અમને આવ્યા સદગુરુએ એવી ઓળી ખેલાવી. સદગુરુએ એવી ઓળી ખેલાવી. રામ ભરોસે. તો જુઓ, દરેક વાણીમાં પરમાત્માનું નામ જપી લેવાનું કહે છે, કેમ કે એ જ નામ એક મહા ઔષધિ છે. કેમ કે જો મનુષ્ય દેહથી એક વખત નિરખ પરખ કરીને નામને જપી લીધું ને તો પછી જન્મો જન્મના દુઃખ દૂર થઈ જાય છે. પરંતુ માનવને તો આ જગતની ઝંઝાળમાં જ ચિત્ત એવા ચકચૂર બની ગયા છે ને કે જીભથી રામ નામનું સ્મરણ કરવાને બદલે ખોટું બકબક કરીને વાણીનો દુરુપયોગ કરે છે. એટલે આ દરેક માનવની કેટલી મોટી કસૂર છે. ખોટે ખોટી ફિકરમાં જીવી જાણે અને 84માં ફેરી ફરતો રહે. હે જીવ, 9 દરવાજા બંધ કરીને 10મા દ્વારની ખિડકી ખોલીને નિર્ગુણ ન્યારા નિરાકારને નિરખી લ્યો. જ્યાં જ્યોત જગે છે અને અનહદ વાજા વાગે છે, તો એ વાજા તો જે કોઈ સુરતા ભજન કરતા હોય એમને જ સંભળાય છે. ચંદ્ર ચમકતો હોય અને દામિની એટલે વીજળી દમકે છે, તો એ તો કોઈ સાધુ સુરા હોય એ જ સમજે છે. એવા પ્રકાશથી ઝબકીને જાગે છે અને પ્રભુને મળવાની લગ્ની લાગે છે. ત્યાં તો સદગુરુ સાહેબ હાજરા હજુર હોય છે. તો એવા સદગુરુ પ્રવીણરામ એ નિર્વાણ પદના અધિકારી છે, જેમણે કોઈ સુગરા જીવ હોય એ જ પકડે છે. જય સદગુરુદેવ. જપી લે નામ પુરા હો રે થઈ જાય દુઃખ સર્વે દૂર રે. જપી લે નામ સર્વે પુરા રે. જગત જંજાળની વાતોમાં ચિત્ત થઈ ગયા ચકના ચૂર રે. જપી લે નામ પુરાઓ રે. जिन्हाती जगदीश न पजियो रे કેટલી મોટી કસૂર રે. જપી લે નામ પુરાઓ રે. ખોટી ફિકરમાં જીવી જાણ્યો પરાર કરાતો રહ્યો રે. જપી લે નામ પુરાઓ રે. 10 રે દરવાજા બંધ કરતા રામ નિરખો નિર્ગુણ નુરારે. જપી લે નામ પુરાઓ રે. જગે રે જ્યોત વરસે અમૃત વાગે અનાદ વાજા રે. જપી લે નામ પુરાઓ રે. ચંદ્ર ચમકે દામિની દમકે સમજે સાધુ સુરા રે. જપી લે નામ પુરાઓ રે. ચબકીને જાગે લગની લાગે રે. સદગુરુ સાહેબ હજરા હજુર રે.
जपि ले नाम पुराओ रे प्रवीण राम निर्वाण पद अधिकारी रे पकड़े जे होई सुगरा रे जपि ले नाम पुराओ रे जपि ले नाम पुराओ रे થઈ જાય દુઃખ સર્વે દૂર રે જપી લે નામ પુરાઓ રામ ભરોસે. તો ઉપરની વાણીમાં કહ્યું ને કે જે સાચા સંત હોય એમને તો કોઈ સુગ્રાવ હોય એ જ પકડે છે. એટલે હવેની વાણીમાં કહે છે કે હે માનવ, તમે પણ એવા સાધુ સંતની ખોજ કરીને સહેજે પરમપદને પામો. હે જીવ, સાધુને ખોજ્યા વિના પરમપદ નહીં પામી શકીએ. એવા પરમ દેશમાં કે અગમ દેશમાં અવિગત રાજા છે, જેમના શબ્દ સદગુરુ આપે તો હે માનવ અનુભવ કરવા માટે આપ્યા છે. એટલે અનુભવથી પરમપદ પામી શકીએ. જ્યાં શૂન્યમાં જ્યોત સ્વરૂપી મંદિર છે, જેમાં કુદરત કળાથી એમાં ચેતન વસે છે. તો એ ઘર વિના તાળા મારેલા હોય એ તો કોઈક જોગી જ સંત સુજાણ કર્મની કૂચી વિના પણ તાળા ખોલી નાખે છે. કેમ કે જે સાચા જોગી હોય છે એ તો કર્મ ધર્મથી ન્યારા હોય છે, એટલે કર્મ વિના કહ્યું છે. એવા સત્ય ધર્મ નિભાવનારા બ્રહ્મનું આચરણ કરતા ધર્મની ધોતી એટલે ધર્મ માટે અવઘટ ઘાટ એટલે સંતોના શબ્દના વચન નિભાવવા માટે સુરતાના તાર પરમાત્મા સાથે મિલાવીને અતિ આનંદથી અવઘટ ઘાટમાં નાય છે. એટલે સુરતાથી નીર વરસાવીને નાડીઓને શુદ્ધ કરવાની વાત છે. પછી ત્યાં નિર્ગુણ દેવની સેવા આરતી સંત કરે છે. તો એવો અજર અમર બ્રહ્મભેદ સદગુરુ પ્રવીણરામને અતિ પ્રભુની પ્રીતથી થયો. એટલે કહે છે કે હે જીવ, તમે પણ કોઈ સાધુ સંતને ખોજીને ભેદ જાણી લ્યો. જય સદગુરુદેવ. ખોજો સહજે પરમ પદ પામો વિના ખોજીએ સાધુ પરમ પદ નહીં પામીએ અગમ દેશમાં અવિગત રાજા શબ્દ આપ્યા અનુભવ કાજ ખોજો સહજે પરમ પદ પામો વિના ખોજીએ સાધુ પરમ પદ નહીં પામીએ જ્યોત સ્વરૂપી સુનમાં મંદિર કુદરત કળાએ ચેતન વસે ભીતર ખોજો સહજે પરમ પદ પામો વિના ખોજીએ સાધુ પરમ પદ પામીએ કર્મ વિના કુચી ઘર વિના તાળા જે ખોલે જોગી તે મતવાલા ધર્મ ધોતી બ્રહ્મચાર અવઘટ ગાંઠ નાય તે સંત પ્યારા ખોજો સહજે પરમ પદ પામો વિના ખોજીએ સાધુ પરમ પદ નહીં પામીએ અમર આરતી નિર્ગુણ દેવા નિર્મળ સંત કરે જીયા સેવા અજર અમર રે પ્રવીણ રામ ગુરુ કહે પ્રીતથી થયો બ્રહ્મ ભેદ. રામ ભરોસે. તો આ વાણીમાં કહ્યું ને કે સાધુની ખોજ કરીને પરમપદને પામી શકાય. હવે કહે છે કે એ સાધુ ભાઈ, અમે તો સાવ અબૂધ હતા, તો અમને તો સદગુરુ સ્વામીએ કૃપા કરીને સુધારી લીધા. આ ભવસાગરમાં ડૂબતાને બચાવી લીધા. અમે તો અતિ અભિમાની, અજ્ઞાની, સાવ બેકાર, બેશરમ અને મનમાની, ખોટી આદત અને લાચારીમાં જ સારી જિંદગી જતી રહી. કુબુદ્ધિ, કપટી, લાલચી, લબાડ
એમ કોઈ અંત જ નથી. એવો સાવ ગુરુગમની કંઈ પણ સમજ ન પડી અને સાવ મૂર્ખ, ગમાર, ચોર, જુગાર, અનેકના અવગુણ ગાતો ફરતો અને દરેક હરકતમાં હોશિયાર, નામી, નીચ, નિક્કમ, નિશાનો એવો દુષ્ટનો સરદાર હતો. પરંતુ સદગુરુના વચનથી સદગુરુદાતાના શબ્દ અજમાવ્યા, જેથી દુર્મતિ તો તત્કાળ દૂર થઈ ગઈ. હવે તો આવા હાલ પલકમાં જોઈને અપાર મોજ આવે છે. એવા સદગુરુ પ્રવીણરામ સમસ્ત પૂરણ સર્વના સર્જનહાર છે. તો દાસલાલ એવા અતિ ઉત્તમ સદગુરુના શરણે રહીને નિર્ભયથી અતિ મજદાર એટલે આનંદમાં રહે છે. તો એ વાણીના શબ્દ સાંભળીએ. જય સદગુરુદેવ. સાધુભાઈ સદગુરુએ લીધા સુધારી, કરી કૃપા મારા સદગુરુ સ્વામીએ, ડૂબતામાંથી લીધા રે યુગારી. સાધુભાઈ સદગુરુએ લીધા સુધારી, અતિ અજ્ઞાની બહુ અભિમાની, બેશરમી બેકાર, કયા મન માની ગઈ જિંદગાની, આદાત અને લાચાર. સાધુભાઈ સદગુરુએ લીધા સુધારી, કયા મન માની ગઈ જિંદગાની, આદત અને લાચાર. સાધુભાઈ સદગુરુએ લીધા સુધારી, કબુદ્ધિ કપટી લાલચી લબાડ, કોઈ અનંતનો ન પાર. સાધુભાઈ સદગુરુએ લીધા સુધારી, ગુરુ ગમની ગઈ સમજ ન પડી, એવો મૂરખ ગમાર. સાધુભાઈ સદગુરુએ લીધા સુધારી, ચોર જુગાર અવગુણ ગાતો, હરકતમાં હોશિયાર રે. સાધુભાઈ સદગુરુએ લીધા સુધારી, નામીનીય નિકામ નિશાની, દુષ્ટનો સરદાર. સાધુભાઈ સદગુરુએ લીધા સુધારી, આપનો ઉપાય અજમાવ્યો દાતા, દુર્મતી દૂર થઈ તત્કાળ. સાધુભાઈ સદગુરુએ લીધા સુધારી, દેખિયાલ નિહાળી પલકમાં, કરી આપી મોજ અપાર. સાધુભાઈ સદગુરુએ લીધા સુધારી, પ્રવીણ રામ ગુરુ સમસ્ત પૂરણ, સર્વના સર્જનહાર. સાધુભાઈ સદગુરુએ લીધા સુધારી, દાસલાલ શરણે રહે નિર્ભય, ત્યાં તો મોજ મોદાર. સાધુભાઈ સદગુરુએ લીધા સુધારી, સાધુભાઈ સદગુરુએ લીધા સુધારી. રામ ભરોસે. તો હવેની વાણીમાં કહે છે કે જ્યારે આ જગતની રીતને જો સમજી લઈએ ને કે આ જગત એક સ્વપ્ન સમાન જ છે, તો સારા ભ્રમના કૂવા પણ દૂર થઈ જાય છે અને આપમાં જ આપ સ્વરૂપ અરૂપીને હેસાહેલી જોઈ શકાય છે. એટલે આપ સ્વરૂપને નિરખીને તો હવે મને આંખમાં ઊંઘ પણ નથી આવતી, અન્ન પણ નથી સાંભળતા અને તન મન પણ સાવ સુકાઈ ગયા. એટલે હવે આ સ્વપ્ન સમાન જગતની કોઈ આશા નથી, એમ કહેવા માંગે છે. એવા અરધ ઉરધ એટલે આપણી આરપાર આપણી અંદર એવા પુરુષ અધર તખત પર બિરાજે છે, જેમને ત્યાં છાંયો કે તડકો નથી. એવા ગેબીના બોલ તો કોઈક જ સમજી શકે, એવા અક્ષય અનુપ છે. તો એવા સદગુરુ પ્રવીણરામ મને મળ્યા, જે ઈશ્વર સંત સ્વરૂપ છે. તો એવા સદગુરુની કૃપાથી આપમાં આપને નિરખ્યા. જય સદગુરુદેવ.
નિરખ્યા રે મારી સહેલી આપ માયા પાય રૂપ રે નિરખ્યા રે મારી સહેલી જગત નિરીત જ્યારે સ્વપ્ન જાણ્યું નીકળ્યા બ્રહ્મના કૂપજોને નિરખ્યા રે મારી સહેલી આંખમાં નિંદર નથી સાંભળતા તન મન ગયા સર્વે સુકાઈ જોને નિરખ્યા રે મારી સહેલી અરથ યુરથ વચ્ચે પુરુષ યધર નથી છાયો નથી ધૂપ જોને નિરખ્યા રે મારી સહેલી ગેબી બોલ કોઈ સમજે અક્ષય યાપયનું પૂજોને નિરખ્યા રે મારી સહેલી પ્રવીણ રામ મળ્યા ગુરુ પૂરા ઈશ્વર સંત સ્વરૂપ જોને નિરખ્યા રે મારી સહેલી આપ માયા પય રૂપ રે નિરખ્યા રે મારી સહેલી રામ ભરોસે